નમસ્કાર મિત્રો, મોટાભાગના લોકો તમે જોયું હશે કે મોટા વ્યક્તિઓ માટે શરદી કફના પ્રયોગો બતાવે છે, પણ મિત્રો તમને ખ્યાલ હશે કે સૌથી વધારે કફના રોગો જો કોઈને થતા હોય ને તો એ નાના ભૂલકાઓને થાય છે. નાના બાળકોને કફના રોગ ખૂબ વધારે હોય છે, મતલબ શરદી અને કફ નાના બાળકને સૌથી વધારે હોય છે. આજે હું તમને બાળકોને કુદરતી રીતે શરદી કફ મટાડવાના બેસ્ટ 3 પ્રયોગ બતાવીશ. કુદરતી રીતે આ 3 પ્રયોગ તમે ફોલો કરશો એટલે તમને જરૂર અને જરૂર શરદીમાં નાના બાળકોને રાહત થશે ને થશે. બરાબર. પહેલો પ્રયોગ આવે છે મિત્રો નીલગિરી ઉપર. નીલગિરી લગભગ બધા લોકો જાણે છે, એનાથી કોઈ અજાણ્યું નથી. અને આ વિડીયોમાં હું તમને નીલગિરી બતાવું છું કેવી હોય છે. બરાબર. નીલગિરીનું જે ઝાડ હોય છે, નીલગિરીનો મિત્રો તેલનો પ્રયોગો ઘણા લોકો શરદી કફ માટે કરતા હોય છે. આપણે આ વનસ્પતિ નાના બાળકો માટે પ્રયોગ કરશું. અને નીલગિરી છે ને મિત્રો, એ સમગ્ર વિશ્વમાં 700થી વધુ પ્રજાતિ એની જોવા મળે છે. નીલગિરીની સામાન્ય રીતે આપણી આજુબાજુ જે જોવા મળે ને એ પ્રજાતિનું લેટિન નામ છે યુકેલિપ્ટસ. બરાબર. આ યુકેલિપ્ટસ નામની પ્રજાતિ આપણે વધારે જોવા મળે છે. માટે આ નીલગિરીનો એક હું સુંદર મજાનો પ્રયોગ આપું છું. એમાં તમારે શું કરવાનું છે, જો શાંતિથી સાંભળજો. તમારે નીલગિરીના 15થી 20 પાન લઈ આવવાના છે. ઘરે લઈ આવવાના 15થી 20 પાન તોડીને. પછી એને ખાંડણીમાં આખા પાખા ખાંડ નાખવાના છે. એકદમ હાવ ચટણી જેવું નથી બનાવવાનું, થોડુંક ખાંડવાનું છે, ખાલી 2 મિનિટ. બરાબર. પછી જે તમે પાન ખાંડ્યા હોય ને એને તમારે પાણીમાં નાખી દેવાના. એ જે પાણીમાં તમે એ પાન નાખ્યા હોય ને એ પાણીને તમારે ચૂલા ઉપર અથવા ગેસ ઉપર ગરમ કરવા મૂકી દેવાનું. બરાબર. હવે એ પાણી થોડીક વાર 5, 10, 15 મિનિટ ગરમ થઈ જાય. બરાબર. કમ્પ્લીટ ગરમ થઈ ગયું એટલે એને નીચે ઉતારી. બરાબર. એ પાણી વડે તમારે નાના બાળકને નવડાવવાનું છે, સ્નાન કરાવવાનું છે. પછી એમાં થોડુંક તમે ઠંડુ પાણી નાખી શકો. એ તમે આપણે જેમ નવડાવતા હોય એમ જ. ઓલા પાન હતા ને જેમાં નાખ્યા હતા ને એ ગરમ થઈ જાય ને એકદમ પાણી કમ્પ્લીટ થઈ જાય ને પછી તમારે પાન કાઢવા હોય તો કાઢી શકો. પાણી ગાળી લેવાનું. બરાબર. પછી એ પાણી વડે તમારે નાના બાળકને નવડાવવાનું છે. નાનું બાળક નાશે એટલે એ એકદમ ફ્રેશ થઈ જશે, એના નાક બાગ આથી તરત ખુલી જશે. બરાબર. આ હતો એક સામાન્ય પ્રયોગ છે પણ અતિ કામનો પ્રયોગ છે. એક આ કરવાનું. બરાબર. હવે મિત્રો હું તમને બીજો પ્રયોગ આપું છું. એ પહેલાં એક મિત્રો એક વિનંતી છે કે જો અમારી મહેનત સારી લાગે, તમને એમ થાય કે નહીં ઉપયોગી માહિતી છે, તો વિડીયોને એક લાઇક જરૂર કરજો. અમને પ્રેરણા મળશે આવા અલગ અલગ વિડીયો બનાવવાની. અને હા, ચેનલમાં નવા હોય, વનસ્પતિ પરિચય અને આયુર્વેદમાં રસ હોય તો નીચે જો લાલ કલરનું બટન છે, સબસ્ક્રાઇબ દબાવી દેજો. આવા જ નવા વિડીયો તમને મળતા રહેશે. સારું, હવે બીજો પ્રયોગ આપું છું નાગરવેલના પાન ઉપરનો. નાગરવેલના પાન તમારે લઈ આવવાના. તમે બધા જ લોકો એ જાણો છો કે નાગરવેલના પાન કેવા હોય છે, એમાં કંઈ ઓળખાણની જરૂર નથી. એ છતાં હું અહીંયા ફોટો મૂકી દઉં છું. બરાબર. જોઈ લેજો કેવા હોય છે. આપણે જે માવો અને પાનની દુકાને જે પાન હોય એ જ નાગરવેલના પાન હોય છે. આ પાન તમારે 2 ઘરે લઈ આવવાના છે. આ 2 પાન ઘરે લઈ આવી અને એ પાન ઉપર એરંડ તેલ આવે છે, એરંડિયું તેલ, દિવેલા તેલ. બરાબર. આ તેલ બધા એક જ છે નામ. એ તેલ આછું પાન ઉપર ચોપડી દેવાનું. બરાબર. પાન ઉપર આછું ચોપડી અને એ પાન જે ચોપડું હોય ને એ ભાગ છાતી ઉપર રહેવો જોઈએ. એવી રીતે બંને પાન છે ને છાતી ઉપર, બાળકની છાતી ઉપર ગોઠવી દેવાના. પછી શું કરવાનું ખબર? એક સાદું કપડું લઈ અને એ સાદા કપડાનું તાપ પાસે લઈ જાય ને સેજ એને ગરમ કરવાનું. અને એ ગરમ થઈ જાય એટલે બાળકની છાતી ઉપર એને એ કાપડને રાખતું જવાનું. એમ થાય કે ઠરી ગયું એટલે પાછું સેજ ગરમ કરવાનું, પાછું છાતી ઉપર બાળકને રાખવાનું. પાન પહેલાં રાખવાનું, ઉપર આ ગરમ કપડું ઓડાડતું જવાનું. પાન નીચે રાખેલ જ રાખવાનું. બરાબર. આવી રીતે થોડીક વાર કરશો ને એટલે જે છાતીમાં જે કફ જમા થઈ ગયેલો છે ને એ ધીમે ધીમે ઓગળવા માંડશે. બરાબર. એટલે એક જ દીમાં કંઈ ન ઓગળી જાય, પણ આવો પ્રયોગ તમારે કરવાનો છે. બરાબર. આવો પ્રયોગ તમે કરશો એટલે છાતીમાં જે કફ જમા છે એ ધીરે ધીરે ઓગળી જશે, છૂટો પડશે અહીંયાથી અને બાળકને ખૂબ આનંદ આવશે. બરાબર. એટલે આ સહેલો પ્રયોગ છે. અને હા મિત્રો, જો તમને નાગરવેલનું પાન કદાચ ન મળે, એવું બની શકે, તો તમે આકડાનું પાન લઈ શકો. આકડો તો તમે જોયો જ છે બધાએ. બરાબર. આ આકડો લઈ એનું પાન લઈ એમાં પણ એવી જ રીતે એરંડિયાનું તેલ ભૂસી એને છાતી ઉપર રાખી દેવાનું અને એવી જ રીતે કપડું તે અડાડવાનું એટલે ગરમ થાય. એ પાન ગરમ થાય ને પાન ગરમ થાય પછી છાતી ગરમ થવાની છે. બરાબર. આ એક પ્રક્રિયા છે આયુર્વેદની. ખૂબ મજા આવશે બાળકને અને કફ ઓગળી જશે. બરાબર. આ રીતે પણ એક પ્રયોગ કરી શકો. હવે ત્રીજો પ્રયોગ આપું છું. ત્રીજો પ્રયોગ છે તુલસી ઉપર. હવે તુલસીના થોડાક પાન લઈ લેવાના.
થોડાક પાન લઈ એને વ્યવસ્થિત ખાંડી એનો રસ કાઢવાનો છે. 5 ml 4 થી 5 ml રસ કાઢી લેવાનો. બરાબર, 4 થી 5 ml જેટલો એનો રસ આપણે લઈ એમાં થોડુંક મરી નાખવાનું છે. થોડુંક એટલે થોડુંક, બરાબર, એક ચપટીએ ન કહી શકાય, એક મરી હોય ને એનો છઠ્ઠો ભાગ, થોડાક 1 કટકી 2 કટકી મરીની નાખી દેવાની અંદર. એટલે એ જે તુલસીનો જે ગુણ છે ને એ ડબલ થઈ જશે સીધા. અને આ રસ છે ને તમારે બાળકને પાવાનો છે. તુલસી તમે બધા જાણો જ છો, બરાબર. આ રસ તમારે પાવાનો છે 2 ટાઈમ. હવે જો મેં તમને 3 પ્રયોગ કીધા, પહેલાં નવડાવવાનું, બરાબર, પછી આ છાતીમાં જે પાન નાગરવેલના એ ગરમ કરીને મૂકવાનું અને આ રસ પાવાનો છે. આવી રીતે બાળકને તમે 3 પ્રયોગ કરશો ને એકસાથે, એટલે હું તમને ગેરંટી આપું છું કે 100% તમને શરદી અને કફમાં રાહત થશે. આપણી ગેરંટી છે મિત્રો. આ સુંદર મજાના મિત્રો 3 પ્રયોગ મેં તમને બતાવ્યા. આ 3 પ્રયોગ એકારે ફોલો કરજો, બરાબર. કોઈ બાળકને શરદીને ઉધરસ તાવ હોય એટલે એને નવડાવવાનું ચાલુ કરી દેવાનું, પેલું નાગરવેલનું ચાલુ કરી દેવાનું, તુલસીવાળું ચાલુ કરી દેવાનું. એક જ આરે 3 પ્રયોગ ચાલુ કરી દેવાનું એટલે 100% રાહત થશે. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ મિત્રો.